Okay, so we're live now. Hello, everyone, and welcome back to the Weekend Conversations by the Eternal Quest in association with the Ahmedabad Book Club, Gujarati Book Club, American Corner Ahmedabad, and Hello Gujarat. So today we have our guest, Dr. Devan Shah. Hello, Doctor. Welcome. Hello, thank you. Thank you for joining us today, and it's a pleasure to have you on the Eternal Quest. So, Dr. Devan Shah is a Yeah, senior MD at Sola Civil Hospital in the dermatologist department. And as a medical practitioner, he believes a doctor isn't recognized by the rank he achieved in his exams, but by the way he looks after his patients and treats them. And he is a compassionate and talented doctor who not only cures but also inspires and encourages people to adopt a healthy lifestyle. Moreover, he loves traveling, hiking, watching motivational videos, singing, painting, and is a Taekwondo fighter. As his journey has not been a straight road but a path full of hurdles, so he aims to motivate people by sharing his inspirational story. So this is Dr. uh, Devan Shankar and welcome to the Tunnel Quest. thank you so much. Yeah. So starting off with, as I read it and as we know it and as we listened, that it's not been an easy journey for you. There have always been hurdles for everyone. But what is your story? What have been your hurdles, or what has been your story from a school going student who doesn't know what's going to happen in the near future or with the career or anything else to becoming a MD in dermatology? Yes, definitely. Actually, my known people and audiences are some of them are Gujarati also, so I will use English and Gujarati Yes, interchangeably. So definitely. if આપણે that's fine ગુજરાતી with you. audience માટે જ yes, yes, definitely. કેમ નહીં? Sure, હા. તો actually my dad is also physician. એ પોતે પણ ડોક્ટર છે અને Yeah, yes. પહેલેથી યા અને જ્યારે હું નાનો હતો ત્યારથી જ મીન્સ એમને મેં આઈડોલાઇઝ કર્યા હતા કે જ્યારે એ પેશન્ટને ટ્રીટ કરતા હતા ત્યારે ઘણીવાર હું જોતો હતો કે એકચ્યુઅલી જે જેન્યુઇન લોકો હતા તો ઘણીવાર એવી રીતના દુઆઓ આપીને જતા હતા કે આશીર્વાદ આપતા હતા કે ડોક્ટર તમારું સારું થાય, તમે મને આ લાઈફમાંથી જીવન દાન આપ્યું છે કે આટલા રોગમાંથી મને બહાર કાઢ્યો છે. સો મને પહેલેથી જ આમ એવું થતું હતું કે હું આગળ જઈને બી ગમે તે રીતના મારાથી થાય એટલી લોકોની સેવા આ વેમાં હું કરી શકીશ. સો 10th ની એક્ઝામ આપી, પછી પાસ થયા એન્ડ આઈ ગોટ એડમિશન ઇન સાયન્સ એન્ડ આઈ ટુક બી ગ્રુપ ઓફ બાયોલોજી. સો Yes. and I was from a very reputed school of Ahmedabad and actually Gujarat actually. It was Diwan Ballubhai. સો એમાં એવું હતું કે જે મોસ્ટ ઓફ ધ બોર્ડ રેન્કર્સ હતા તો મોસ્ટલી આ સ્કૂલમાંથી વધારે બહાર પડતા હતા. બટ ડ્યુ ટુ માય ઇન્ટ્રોવર્ટ નેચર હું જે બીજા મારી સાથેના જે સ્ટુડન્ટ્સ હતા એમની સાથે એટલો સારી રીતના રેપો નહોતો બનાવી શકતો એન્ડ ધેટ્સ વાય હું છેલ્લી બેન્ચ પર વધારે બેસવાનું પ્રિફર કરતો હતો કે શું કહેવાય મારે કોઈની સાથે ઇન્ટરેક્શન કરવું ના પડે. બટ મેં ઘણી વસ્તુ ત્યાં શીખી કારણ કે મારી પાસે મારી સાથે જે એક્સપિરિયન્સ થયા અમુક ખરાબ પણ થયા, સારા બી એક્સપિરિયન્સ થયા અને એના લીધે અત્યારે મને ઘણું શીખવા મળ્યું અને હું અત્યારે જે લાઈફમાં એ વસ્તુ ઇમ્પ્લાય કરી રહ્યો છું. જેમ મેં તમે આગળ જણાવ્યું કે મારી જે જર્ની હતી ડર્મેટોલોજીસ્ટ બનવા માટેની દેટ વોઝન્ટ અ સિમ્પલ વન. સો જસ્ટ ખાલી એક નાનું હું કહીશ તમને મારો કિસ્સો કે જ્યારે આવી રીતના 11th-12thમાં હું રહેતો હતો, બી ગ્રુપમાં હતો હું. સો આઈ થિંક ફિઝિકના દાખલા જ્યારે ગણવા માટે કેલ્ક્યુલેટર જોઈએ તો મારા મોમે મને એક ગિફ્ટ કર્યું હતું. બટ અને એ રબર વાળું હતું, જે રબર વાળા કેલ્ક્યુલેટર આવે છે બટન્સ રબરના હોય છે એમાં આઈ ગેસ. સો મને એ એમણે પોતે ગિફ્ટ કરીને આપ્યું હતું. તો આવી રીતના દાખલા ગણતા હતા અમે લોકો અને મારી આગળ થોડી આગળની બેન્ચીસ પર ટોપર્સ બધા વધારે બેસતા હતા. તો એમણે આવી રીતના પ્રેન્ક કરવા માટે માંગ્યું હશે મારી પાસે કેલ્ક્યુલેટર કે તું મને કેલ્ક્યુલેટર આપ, મારું બગડી ગયું છે. સો આઈ હેન્ડેડ માય કેલ્ક્યુલેટર ઓવર ધેમ અને આઈ થોટ કે ચલો ટોપર્સ છે કે એક મારું કેલ્ક્યુલેટર માંગ્યું મારી પાસેથી. સો એમણે આપણું મેં એવી માંગીને રીતના આપણું થાય, ઓહો. હા એક્ઝેક્ટલી. સો મેં આપી દીધું એવી રીતના. બટ
મને નહોતી ખબર કે એકચ્યુઅલી એમનો ઇન્ટેન્શન શું હશે. સો Okay. ઘણીવાર એ લોકોએ મચડીને પછી આગળનું બટન તોડી નાખ્યું અને પછી મને એવું જ કેલ્ક્યુલેટર પાછું આપ્યું કે કેવા તકલાદી કેલ્ક્યુલેટર લાવે છે તું. એટલે મને એ દિવસે એકચ્યુઅલી બહુ ખોટું લાગ્યું અને ઘરે જઈને હું બહુ રડ્યો અને બહુ જ ખૂણામાં બેસીને આવી રીતના મને ખરાબ લાગ્યું કે આવી રીતના યાર મેં કશું કોઈનું બગાડ્યું નથી, પણ લોકો મારી સાથે કેમ આવું બિહેવ કરે છે, કે હું એવો છું નહીં, કે હું આટલું ખરાબ રીતના કોઈની સાથે બિહેવ કરતો નથી. એવી રીતના ઘણા બધા ઇન્સિડન્ટ થયા આવા, પણ જે 12th સ્ટાન્ડર્ડ હતું એમાં આ બધા ખરાબ ઇન્સિડન્ટના લીધે મારું જે ફોકસ હતું એ થોડું ડેવિએટ થઈ ગયું અને જેટલા સારા માર્ક આવવા જોઈએ એટલા પછી આવ્યા નહીં. તો મારે પછી એડમિશન લેવું પડ્યું પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં. બટ Okay. ત્યાં પણ હું ગયો, ત્યાં પણ શું કહેવાય, જ્યારે તમે મેડિકલ કોલેજમાં જાઓ ત્યારે બધી જગ્યાએથી સ્ટુડન્ટ્સ આવે, આખા ગુજરાતમાંથી. ઇંગ્લિશ મીડિયમ હા. વાળી સ્કૂલમાંથી પણ આવે, ગુજરાતી મીડિયમ વાળી સ્કૂલમાંથી પણ ત્યારે આવે. mix એટલે થયેલું. Yes, હા, yes. there will be total mix of culture. So Hmm. ત્યાં પણ મને સેમ ઇશ્યુઝ નડવા લાગ્યા કે ડ્યુ ટુ ઇન્ટ્રોવર્ટ નેચર આઈ કુડન્ટ એબલ ટુ કમ્યુનિકેટ ઇફેક્ટિવલી વિથ અધર સ્ટુડન્ટ્સ. So they thought that I was rude or something like that. So Yeah. પણ એ actually introvert સાથે આ બહુ એક ફની વસ્તુ થતી હોય છે કે એ લોકો Sure. બિચારા તો મતલબ ઇન્ટ્રોવર્ટ્સ લાઈક ઇન્ટ્રોવર્ટ્સ હોય, પણ એ લોકોને પોટ્રે એક રીતે એક રૂડ તરીકે કહેવામાં આવે, જે તમે કીધું એ એકદમ સાચું કીધું. હમ. ફર્સ્ટ ઇમ્પ્રેશન કે એટલે આ તો રૂડ છે, મતલબ વાત હા, નહીં, કઈ ડેફિનેટલી. કન્વર્સેશન નહીં. સાચું. હા, બટ એ વખતે મેં એક વસ્તુ ઓબ્ઝર્વ કરી કે લાસ્ટ ટાઈમ જ્યારે સ્કૂલમાં હતો ત્યારે મેં ભૂલ કરી કે મીન્સ આવી રીતના બધું મારી પર લેતો હતો, કે હું મારી જાતને બ્લેમ કરતો હતો. પણ આ વખતે આઈ થોટ ટુ use a different approach in this condition. So I started working out and developed good habits like hearing the motivational videos online. ત્યારે નવું ઇન્ટરનેટ હતું. સો આવી રીતના યુટ્યુબ પર હું જે સારા એવા સ્પીકર્સ છે, જે ઘણા એકચ્યુઅલી મોટિવેશનલ વિડીયોઝ હતા, એ હું ઇમ્પ્લાય કરતો હતો મારી પર કે આમાંથી હું શું શીખી શકું છું. બીજી મેં વેઇટ ટ્રેનિંગ જે કહેવાય જીમ ને એ બધું ચાલુ કર્યું. ડેડ ને એવું હતું, માય ડેડ ઇઝ પ્રિટી ઓર્થોડોક્સ, એટલે એમને એવું હતું કે જીમમાં ને એમાં તો રૂપિયા ના નખાય, આમાં તો થોડી 10,000 તારે નાખવા પડે. એટલે એકદમ. મારા હા, મારા હા. ઘરની નહીં, હકીકત છે, ઘણા અત્યારે જે લોકો આપણી સાથે ઓડિયન્સ કનેક્ટેડ હશે એ લોકોના મોઢા પર એક સ્માઇલ હશે જે વિચારીને કે હા કોકે તો આવું કીધેલું જ હશે, કોઈક એલ્ડર્સે એમને કે જીમમાં પૈસા ના ખાય, કઈ નહીં ને you have so many other options for that. Why do you have to waste it's a waste of money. So yeah, it's a very common thing which might people hear from their elders. Yes. ડેફિનેટલી. એટલે મારા ઘરની બાજુમાં મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું એક જીમ હતું. દે ચાર્જડ અરાઉન્ડ ₹150 પર યર. સો પછી મેં એમાં જઈને એક્સરસાઇઝ કરવાની ચાલુ કરી. જ્યારે આવું કંઈ નેગેટિવ મારા લાઈફમાં બનતું હતું કે લોકો મારી સાથે ખરાબ બિહેવ કરતા હતા, કે કંઈક ખરાબ મારી પાસે ઇન્સિડન્ટ થતો હતો મારી સાથે, તો હું એ જે ખરાબ એનર્જી હતી હું જીમમાં જઈને જે વેઇટ્સ હતા એના પર ઉતારતો હતો, કે Nice. વધારે સારી રીતના એક્સરસાઇઝ કરી શકું, કે હા. વધારે ઇફેક્ટિવલી કંઈક સારું થાય નવો એનું વર્કઆઉટ output રેજિમેન્ટ કરી સારું શકું. નીકળે. હા. યા અને કારણ કે મેં એક વસ્તુ જોઈ છે કે જ્યારે લોકોના લાઈફમાં જ્યારે આવી કોઈ ખરાબ વસ્તુઓ થાય છે ત્યારે બે રસ્તા હોય છે આપણી પાસે, કે આઈધર તમે શું કહેવાય એ જે નેગેટિવ એનર્જી છે એને સારી રીતના ચેનલ કરો, અથવા બીજું જે છે જે એડિક્શન કહેવાય કે આલ્કોહોલ, સિગરેટ, બહુ. અને એકચ્યુઅલી દેટ્સ એન ઇઝી વે. જ્યારે ખરાબ હેબિટ્સ તમે જોશો, ખરાબ હેબિટ કેવી વસ્તુ છે કે જે ડેવલપ કરવી બહુ ઇઝી પડે છે પણ એને સસ્ટેન રાખવી બહુ હાર્ડ પડતી હોય છે. જ્યારે તમે સારી હેબિટ્સ તમે જોજો કે ડેવલપ કરવી બહુ હાર્ડ પડે પણ મેન્ટેન કરવી ઇઝી પડે. તો એ વસ્તુના લીધે મને આ જે મેં હેબિટ ડેવલપ કરી કે વર્કઆઉટ કરવાની ને એ મને ઘણી લાઈફમાં આગળ લઈને ગઈ, કે એટલીસ્ટ જ્યારે પણ હું આવી રીતના ફ્રસ્ટ્રેટ થઈ જતો હતો ત્યારે હું એટલીસ્ટ જોગિંગ કે એના માટે નીકળી જતો હતો. બીકોઝ એઝ સાયન્ટિફિક આ વસ્તુ પ્રૂવન થયેલી છે કે તમે જેટલી એક્સરસાઇઝ કરો છો તો તમારા બોડી પેઇન કિલર હોર્મોન્સ જે એન્ડોર્ફિન્સ કહેવાય એ પ્રોડ્યુસ કરે છે. તો ધોઝ આર નેચરલ પેઇન કિલર્સ. સો એના લીધે ઘણો હું આગળ ગયો લાઈફમાં. બીજી વસ્તુ કે જ્યારે મારી MBBS પત્યું ત્યારે MD માટેની એન્ટ્રન્સ એક્ઝામ આવતી હતી. તો એ ગુજરાત યુનિવર્સિટી આપણી જે છે એમના થ્રુ જ ઓર્ગેનાઇઝ થતી હતી પહેલા. તો એમાં કેવું થયું કે જસ્ટ પેપર બહુ જ હાર્ડ નીકળ્યું હશે અને અમારા 150 ક્લાસ હતો 150 જણાનો, એમાંથી જસ્ટ ખાલી 15 લોકો પાસ થયા. સો
બધા મોસ્ટ ઓફ ધ જે સ્ટુડન્ટ્સ હતા બધા ડિપ્રેશનમાં જતા રહ્યા કે યાર હવે શું થશે, હવે તો પાછું એક વર્ષ બેસવું પડશે. હા, અને એ એકચ્યુઅલી મારી લાઈફમાં ટર્નિંગ પોઈન્ટ હતો, કારણ કે જ્યારે મારે બેસવાનું આવ્યું એક વર્ષ પ્રિપરેશન માટે, ત્યારે ઇન્સ્ટેડ ઓફ ગોઈંગ ઇન ટુ કોલેજ લાઇબ્રેરી, આઈ ચોઝ ટુ ગો ઇન ટુ સ્વામિનારાયણ મંદિર્સ લાઇબ્રેરી, જે મારી ઘરની નજીક હતું મંદિર, ત્યાં એ લોકોએ આવી રીતના ટ્રસ્ટની લાઇબ્રેરી હતી. તો હું ત્યાં ગયો, કારણ કે મને ખ્યાલ હતો કે હું ધારો કે કોલેજમાં જઈશ તો મારી જેવા બીજા છે એ મને ડિપ્રેસ કરશે કે તે કેટલું વાંચ્યું, તે આટલું કેટલું કર્યું, આ મારે બાકી છે, આ તારે બાકી છે, આવું તો કેવી રીતના ચાલે. જે 12મા ધોરણમાં મારી પાસે જે આ ઇન્સિડન્ટ થયા હતા સેમ વસ્તુ ત્યાં રિપીટ થાત. સો આઈ ચોઝ અ ડિફરન્ટ અપ્રોચ. તો ત્યાં હું ગયો તો ત્યાં બીજા ઇવન કોમર્સના સ્ટુડન્ટ્સ આવતા હતા, આર્ટ્સના સ્ટુડન્ટ્સ આવતા હતા. તો મને જે એમના એક્સપિરિયન્સ હતા એ બી શીખવા મળ્યા, મારા એક્સપિરિયન્સ મેં એમને કહી શક્યો હું. તો ઘણું બધું મને શીખવા મળ્યું. અને મને જ્યારે એક્ઝામ આપવાની આવી, સેન્ટ્રલ એક્ઝામ મારી વખતે આ લોકોએ ઇન્ટ્રોડ્યુસ કરી હતી ગવર્મેન્ટે, સો એમાં બહુ સારો રેન્ક આવ્યો મારો, અને 60th રેન્ક મેં સ્કોર કર્યો. અને ધેન આઈ ટુક એડમિશન ઇન પીજી ડર્મેટોલોજી, વિચ ઇઝ કન્સિડર્ડ એઝ અ વેરી પ્રેસ્ટિજિયસ બ્રાન્ચ ઇન એમડી ઓર પોસ્ટ ગ્રેજ્યુએશન. સો એક વસ્તુ મેં ત્યાં બી ઓબ્ઝર્વ કરી કે જ્યારે તમે આવા નેગેટિવ એન્વાયરમેન્ટમાંથી બહાર નીકળો છો, કે અલગ એન્વાયરમેન્ટ પ્રિફર કરો છો, ત્યારે તમને એકચ્યુઅલી તમારા પોટેન્શિયલનો આઈડિયા આવે છે કે તમે ક્યાં સુધી જઈ શકો છો. કારણ કે મોસ્ટ ઓફ ધ ટાઈમ તમે જોજો કે શું કહેવાય, જે લોકો હોય છે એમની હાલત કુવામાંના દેડકા જેવી હોય છે. બધા લોકો એ રીતનું હોય છે કે બસ જસ્ટ ખાલી શું કહેવાય પોતાની આજુબાજુના લોકોને પ્લીઝ કરવા માટે જે કહેવાય ને એનર્જી છે એ વેડફી નાખતા હોય છે. એટલે નેવર બી અ પીપલ પ્લીઝર. એક વસ્તુ મેં ત્યારે ચેન્જ કરી કે એમડીમાં મેં જ્યારે એડમિશન લીધું, સો મેં એક વસ્તુ નક્કી કરી કે હું લોકો માટે નહીં કરું, હું મારા માટે કરીશ. ઘણા લોકોએ મને કીધું કે તારા આટલા સારા માર્ક હતા તો તારે ઓર્થોપેડિક ડોક્ટર બનવું હતું, કે ગાયનેકોલોજીસ્ટ બનવું હતું, કે પીડિયાટ્રિક્સમાં જવું હતું. બટ આઈ નો કે એટ ધી એન્ડ ઓફ ધ ડે યુ હેવ યોર સેલ્ફ ઓનલી. કે મને મારો મી ટાઈમ જોઈતો હતો કે હું મારી જાતને રિફ્લેક્ટ કરી શકું. સો દેટ્સ વાય આઈ ચૂઝ ડર્મેટોલોજી. અને ડર્મેટોલોજી ચૂઝ કર્યા પછી મને નોટ અ સિંગલ પર્સન, મને 1% પણ રિગ્રેટ નથી કે મેં ડર્મેટોલોજી પ્રિફર કર્યું. બિકોઝ લોકો પ્રમાણે જો હું ચાલવા ગયો હોત તો અત્યારે હું પણ સફર થતો હોત. બટ હું જ્યાં છું એના ત્યાં ખુશ છું અત્યારે હાલ. સો યસ. એટલે આમ ઇમ્પોર્ટન્ટ એ છે ને કે આપણે પોતાના મનનો અવાજ છે, જે આપણે ખુદની આપણી ઈચ્છા છે, એને પેલા તો ઓળખીએ. અને ઓળખ્યા પછી એટલી એક આપણે હિંમત જુટાવી અને એના પર ચાલવાની કોશિશ કરીએ. અને જ્યારે મારું માનવું છે કે કોશિશો કરીએ છીએ ને ત્યારે ડેફિનેટલી રસ્તાઓ મળે છે અને નેચર આપણને હેલ્પ કરે જ છે. સો એ આપણને ઓપોર્ચ્યુનિટીઝ પણ મળવા લાગે છે. એન્ડ ધેન ઇટ્સ લાઈક અ puzzle જેની મેળે સોલ્વ થતી જાય છે. સો ઇટ્સ ઇમ્પોર્ટન્ટ ટુ actually recognize your own strengths and work upon it. So that's beautiful. Very nice. Thank you for sharing this. આ ઘણા લોકો કદાચ ઘણા સ્ટુડન્ટ્સ હશે અથવા ઘણા કોઈ બી ને ઇટ માઇટ બી એન ઇન્સ્પિરેશન ઓર ઘણાને આ હેલ્પફુલ થઈ શકશે જે લોકો કદાચ આવું સેમ ક્યાંક ફેસ કરતા હશે અથવા સફર કર્યું હશે તો દે કુડ કોરિલેટ ઓલ્સો. સો થેન્ક યુ ફોર દેટ. અને જ્યારે વાત કરીએ કે બિંગ અ ડર્મેટોલોજિસ્ટ, તો આજે ઘણા બધા સ્કિન રિલેટેડ બધાને ક્વેશ્ચન્સ હોય છે, ઘણી બધી ઇન્ક્વાયરીઝ હોય છે, ડાઉટ્સ હોય છે. તો એમાંનું આપણે થોડા ઘણા લઈએ. અને એમાંનું પહેલું જે છે ને તો એ છે કે સ્કિન ટાઈપ કોની કેવી છે. એક કોઈ પણને ખ્યાલ કેમ આવે કે કોઈને પણ પોતાની સ્કિન ટાઈપને જોવી હોય તો એ કઈ રીતે ખબર પડે કે કઈ ટાઈપની છે. અને બાકી કેટલા બધા પ્રોડક્ટ્સ પણ માર્કેટમાં અવેલેબલ હોય છે. તો એના પર બી કેમ આપણે જજ કરી શકીએ અથવા ખ્યાલ કેમ આવી શકે, ડિસિઝન, કન્ક્લુઝન કે these products are best fit for my skin. So what is your take on that? ઓકે, સો કમિંગ ટુ ધ ફર્સ્ટ ક્વેશ્ચન, જે તમે કીધું કે કેવી રીતના સ્કિન ટાઈપ આપણે ડિટર્મિન કરી શકીએ ઘરે બેઠા. જો બેસ્ટ ઓપ્શન એ જ છે કે તમે એક પ્રોફેશનલ ડર્મેટોલોજીસ્ટને જ કન્સલ્ટ કરો. બટ જો તમે એ વસ્તુ અફોર્ડ કરી શકતા ના હો કે ડર્મેટોલોજીસ્ટ નજીકમાં અવેલેબલ નથી, તો સિમ્પલ ટેસ્ટ છે કે સાદા પાણીથી તમે મોઢું ધોવો છો, એના 1 કલાક પછી જે રૂનું પૂમડું કહેવાય, કોટન પેડ, એનાથી ડિફરન્ટ એરિયાઝ ઓફ ફેસ એને તમે શું કહેવાય જસ્ટ ટચ કરીને જુઓ. જે આ ગાલનો એરિયા છે અને આ જે કપાળનો એરિયા છે, આ ટી ઝોન, ત્યાં તમે ટચ કરીને જુઓ. જ્યારે એ કોટનનું કપડું અથવા પૂમડું, જે રૂનું પૂમડું કહેવાય, એ જો ડ્રાય રહેતું હોય, સો યોર સ્કિન ટાઈપ ઇઝ ડ્રાય.
બીજું કે અમુક એરિયા જે ચીકનો એરિયા છે ત્યાં ડ્રાય રહેતું હોય, પણ એ રૂનું પૂમડું અહીંયા થોડું તમને વેટ અથવા ઓઇલી લાગશે, તો હા હા યસ, તો એ તમારી સ્કિન ટાઈપ મિક્સ કહેવાય, કે મિક્સ સ્કિન ટાઈપ છે તમારી. અને જે ફેસ પર તમે હોલ એરિયા ગમે ત્યાં અડાવો છો, પણ એ જે રૂનું પૂમડું છે એ વેટ થઈ જાય છે, તો તમારી ઓઇલી સ્કિન છે. સો આવી રીતના જસ્ટ ધીસ વન ઇઝ અ સિમ્પલ ટેસ્ટ કે 1 કલાક પછી યા એક ઘરે જ આપણે એક ફાઇનલ મતલબ જોઈ શકીએ, ચેક કરી શકીએ કે સ્કિન કઈ ટાઈપની છે. ડેફિનેટલી. યા અને બીજી વાત જે આપણે કરી કે સ્કિન ટાઈપ જાણ્યા પછી કેમ ખ્યાલ આવે કે આ પ્રોડક્ટ કોઈ બી છે તો એ મારા માટે કે કોઈ બી પોતાના માટે એ વ્યક્તિ યુઝ કરી શકશે કે સારી રહેશે? હા, ઓકે. સો હવે એક આમાં લૂપ હોલ છે કે આ બધા તમે સોશિયલ મીડિયા પર ઘણા લોકો તમે જોતા હશો કે ઘણી બધી પ્રોડક્ટ્સ આ લોકો પ્રમોટ કરતા હોય છે, બટ ઘણી આઈ બધી વોઝ લાઈક ધેમ ઓનલી કે ઇવન ડર્મેટોલોજીમાં મેં એડમિશન લીધું, મને એવું જ હતું કે આ બધું શું કહેવાય, બધા પર અસર બધા કરશે એવા એમ. જ હશે, એક અવેરનેસ હા, મહિના પહેલા કદાચ બધા એવા જ હોય છે. સો એટલા માટે જ આજે ખુશી થાય છે કે ઘણા લોકોને જ અવેરનેસ પણ મળશે અને ઇન્ટરેસ્ટિંગ બધી ટોપિક્સ શેર થશે અને નોલેજ પણ મળશે તમારી પાસેથી. સો યસ. શ્યોર શ્યોર, ડેફિનેટલી. એટલે ઘણી વાર કેવું હોય છે કે ઘણા લોકો આવી રીતના સોશિયલ મીડિયા પર ઘણું આવી માર્કેટિંગ કરતા હોય છે કે આ પ્રોડક્ટ તમે યુઝ કરો કે આ તમે કરો, પણ દરેકની સ્કિન તમે જોજો સારી રીતના કે એક સરખી રિસ્પોન્ડ નહીં કરે એ વસ્તુથી. કારણ કે જે હા આપણે પહેલા જ મેં તમને કીધું કે સ્કિન ટાઈપ જે હોય છે લોકોની અલગ અલગ હોય છે. એટલે જો તમારે એક પ્રોડક્ટ તમારા પોતાના માટે જોઈતી હોય એઝ અ યુનિવર્સલ, હું તમને કહું છું, તો જે પ્રોડક્ટમાં સિટાઇલ આલ્કોહોલ અને સ્ટીરાઇલ આલ્કોહોલ તમે કન્ટેન્ટ વાંચી શકશો. કોઈ બી ફેસ વોશ છે અથવા મોઇશ્ચરાઇઝિંગ લોશન છે, તો સિટાઇલ આલ્કોહોલ અથવા સ્ટરાઇલ આલ્કોહોલ, આ બે પ્રોડક્ટ તમે વધારે સારી રીતના પ્રેફરેબલ રહેતી હોય છે બધાની સ્કિન પર. ઓકે અને બીજું જે છે એ SLS અને SLES, સોડિયમ લોરેથ સલ્ફેટ અને સોડિયમ લોરેથ ઇથાઇલ સલ્ફેટ, જે આ લોકો જે ફીણ બનાવવા અથવા ફોમ બનાવવા માટે યુઝ કરતા હોય છે પ્રોડક્ટ. ગાડીના હા ઇવન તમે કાર વોશ જોશો એમાં પણ તમને SLS ને SLES દેખાશે. યસ તો યસ યસ, એટલે એ જે કન્ટેનિંગ પ્રોડક્ટ તમે જો યુઝ કરશો ફેસ પર, તો તમારો ફેસ ડ્રાય થવાની પૂરેપૂરી પોસિબિલિટી છે. તો ચાન્સીસ હોય છે. SLS ઓકે અને SLS અને SLS ફ્રી જે ફેસ વોશ અથવા બોડી વોશ છે એ યુઝ કરો તો બેટર રહે આપણી સ્કિન માટે. Okay, nice information. Thank you for that again. So, એક ડિફરન્સ અને એક શું બેસ્ટ ફિટ છે અને શું કદાચ આપણા માટે કઈ વસ્તુ હાર્મફુલ છે એ બી ખ્યાલ આવ્યો. અને પછી વાત કરીએ કે અલગ સ્કિન ટાઈપ્સની આપણે વાત કરી કે અલગ સ્કિન કેર પ્રોડક્ટ્સની વાત કરી, પણ અત્યારે જ્યારે સમર ચાલી રહ્યો છે તો ખાસ એક પ્રોડક્ટ છે આપણી સ્કિન કેર પ્રોડક્ટ જે યુઝલી બધા જ યુઝ કરતા હોય છે, which is sunscreen. Because of the summers have started and it's going on. So, according to you, which sunscreen can be used? And it's advisable actually for the skin. બરોબર છે. જે મેં પહેલા આગળ જે ક્વેશ્ચન મેં તમને કીધું કે આમાં બી લોકો એવું જ કરતા હોય છે કે જે મેડિકલની શોપ હોય છે ત્યાંથી જઈને એવું કહી દે કે મને સનસ્ક્રીન આપો, તો એને જે ફાયદાકારક હશે એ જ તમને આપી દેવાનો છે એ માણસ. It's તો the general base, જે કઈ હા, specific ના હોય. હા ના હોય. એટલે આપણે જો કોમનલી તમે એને સમજવા જાઓ તો જે સૂર્યપ્રકાશ કહેવાય, સનરેઝ, એમાં બે ટાઈપના અલ્ટ્રાવાયોલેટ રેઝ હોય છે, અલ્ટ્રાવાયોલેટ A અને અલ્ટ્રાવાયોલેટ B. જે અલ્ટ્રાવાયોલેટ બી રેસ છે એ વધારે હાર્મફુલ હોય છે સ્કિનને. યુવી એ જે છે એ પણ હાર્મફુલ છે, પણ એ જે આપણા ઓઝોન લેયર છે એમાંથી એબ્ઝોર્બ થઈને આવતું હોય છે, એટલે લો ક્વોન્ટિટીમાં આવતું હોય છે એઝ કમ્પેર ટુ યુવી બી રેડિયેશન. તો જ્યારે તમે સનસ્ક્રીન પરચેસ કરવા જાઓ ત્યારે બે ક્વોલિટી એક જોવાની, એનો એક SPF જોવાનો કે SPF કેટલો છે, બરોબર, સન પ્રોટેક્શન ફેક્ટર કહેવાય, બરોબર છે. અને બીજું બૂટ સ્ટાર રેટિંગ કહેવાય, બરોબર છે, કે એ યુરોપિયન એક મેજર છે કે યુવી એ ની અગેન્સ્ટમાં કેટલું પ્રોટેક્શન આપી શકે છે સનસ્ક્રીન. ધેટ ઇઝ મેઝર્ડ બાય બૂટ સ્ટાર રેટિંગ. અને યુવી બી ની અગેન્સ્ટમાં કેટલું પ્રોટેક્શન મળે છે, ધેટ ઇઝ મેઝર્ડ બાય SPF રેટિંગ. ઓકે SPF નો મતલબ કેવો થાય કે SPF 5 હોય તો એનો મતલબ એવો થયો કે જે માણસે સનસ્ક્રીન લગાવ્યું છે he is 5 times more protected against sunburn as compared to the person who hasn't applied anything. તો તમને 5 ગણું વધારે પ્રોટેક્શન આપશે SPF 5 વાળી વસ્તુ. અને અહીંયા આપણી ઇન્ડિયન સ્કિન પ્રમાણે જોવા જઈએ તો SPF 30 થી 50 વાળું સનસ્ક્રીન વધારે પ્રેફરેબલ રહે છે. અને 50 SPF હું પોતે પર્સનલી વધારે પ્રિફર કરું છું, કારણ કે એક વસ્તુ મેં જોઈ છે કે લોકો
રૂપિયા બચાવવા માટે એકદમ ઓછી ક્વોન્ટિટી યુઝ કરતા હોય છે. અને SPF 30 જ્યારે ઓછી ક્વોન્ટિટીમાં તમે યુઝ કરો તો સ્કિન ડાર્કનિંગ ને એના ચાન્સ રહેતા હોય છે. સો બેટર ટુ પ્રિસ્ક્રાઇબ અ સનસ્ક્રીન વિચ હેવ અ SPF ઓફ એટલીસ્ટ 50. સો એટલીસ્ટ થોડી નોર્મલ ક્વોન્ટિટીમાં પણ તમે યુઝ કરશો 50 SPF તો પણ તમને પ્રોટેક્શન સારું એવું મળશે સ્કિન પર. સો બેટર છે. અને બીજી વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે 2 ટાઈપના સનસ્ક્રીન આવે. એક ફિઝિકલ સનસ્ક્રીન હોય અને એક કેમિકલ સનસ્ક્રીન હોય. જેની સ્કિન સેન્સિટિવ હોય એના માટે પર્ટિક્યુલરલી અમે ફિઝિકલ સનસ્ક્રીન પ્રિફર કરતા હોઈએ છીએ. કે ફિઝિકલ સનસ્ક્રીનના તમે ઇન્ગ્રીડિયન્ટ્સ જોશો પાછળ તો ટાઇટેનિયમ ડાયોક્સાઇડ અને ઝિંક ઓક્સાઇડ, બરોબર છે, કે એ બે જે મેઇન સનસ્ક્રીનના ઇન્ગ્રીડિયન્ટ છે એ આપણે જોવા પડે ફિઝિકલ સનસ્ક્રીન, જે ક્રિકેટર્સ યુઝ કરે છે. આઈ ગેસ તમને ખ્યાલ હોય તો. પણ એટલું આમ વ્હાઇટ દેખાતું નથી. જે અત્યારે નવો ફોર્મ્યુલેશન આવે છે માઇક્રો એન્કેપ્સ્યુલેશન, એનાથી એ જે વ્હાઇટ ટિન્ટ જે કહેવાય એ ઘણી ઓછી થઈ જતી હોય છે. તો જેની સેન્સિટિવ સ્કિન છે અથવા બહુ જ રિએક્ટ કરે છે અથવા એકને વાળી સ્કિન છે, સો આઈ વુડ પ્રિફર ટુ યુઝ અ ફિઝિકલ સનસ્ક્રીન ઇન ધેમ. એન્ડ જેની નોર્મલ સ્કિન છે કે જેને કોઈ આવો ઇશ્યુ નથી સેન્સિટિવિટી કે એકને કે એનો, સો એ કેમિકલ સનસ્ક્રીન યુઝ કરે તો એ બેટર રહે. કારણ કે કેમિકલ સનસ્ક્રીન મેં કીધું એમ કે એની એબ્ઝોર્બિબિલિટી થોડી સારી હોય છે, પ્લસ જે રિફ્લેક્ટ કરવાની એની જે છે ક્ષમતા એ બી ઘણી સારી હોય છે. સો કેમિકલ સનસ્ક્રીન કેન બી યુઝડ ઇન નોર્મલ સ્કિન ઇન્ડિવિજ્યુઅલ્સ. Okay, great. Such a detailed information that we've got about the sunscreens, and I hope it's helpful to everyone out there. કેમ કે અત્યારે સમર છે, તડકો છે, જો કે લોકડાઉન છે કદાચ, અને ઘણા લોકોને તો બી બહાર કામથી જવું પડતું હશે, પણ તો પણ it's really helpful, you know. And we have so many people who've joined with us today, and thank you everyone first of all for joining with us. We're so glad to have you today. And we have a couple of questions also, but we're going to take them up later on, probably sometime later, just few minutes later. So Sure. we have Shivani ji, we have Nirali ji, we have Urmila ji, Bhavna ji, Abhay ji, and yeah, so we're going to take up the questions very soon. And before that, I wanted to ask you that we've talked about sunscreen, and another product, after sunscreen, the most used product is probably the face wash. So again, the same thing, like how to conclude that it will be safe for the skin and for a longer term usage. યસ, કે જે મેં પહેલા મારા આન્સરમાં કીધું કે જે વસ્તુ, જે ફેસ વોશ સિટાઇલ આલ્કોહોલ અને સ્ટરાઇલ આલ્કોહોલ વાળું હોય એ તમે યુઝ કરશો તો એ યુનિવર્સલ, હું તમને અત્યારે કહું છું કે એ તમે તમારી સ્કિન માટે સુટેબલ રહેશે. કારણ કે એનાથી જે સ્કિન રિએક્શન છે એ બીજી પ્રોડક્ટ્સ કરતાં તમને ઓછા થશે. કારણ કે બીજી જે તમે કન્વેન્શનલ, જ્યાં તમે જે માર્કેટ પ્લેસ છે અથવા દવાની દુકાન પરથી તમે લો છો, તો તમે એમાં ઇન્ગ્રીડિયન્ટ્સ વાંચશો તો એમાં સલ્ફેટેડ મટીરિયલ હશે જ, SLS અને SLES. So there are high chances that your skin will get irritated and dry soon. So it's better to use a face wash with cetyl and sterile alcohol. Okay, that's great. And એક ઓડિયન્સનો પણ એક ક્વેશ્ચન છે, નિરાલી મનીષ પટેલ, ખીલ મટાડવા માટેનો કોઈ ટિપ્સ? એન્ડ ઓલ્સો માય અનધર ક્વેશ્ચન વોઝ ધ સેમ, કે એક્ને એન્ડ પિમ્પલ્સ ને ટ્રીટ કરવા માટે બેસ્ટ હોમ રેમેડી કઈ છે? કેમ કે એક્ને અને પિમ્પલ્સને ટ્રીટ કરવા માટે કદાચ માર્કેટમાં ઘણું બધું મળી જતું હશે, ઘણી પ્રોડક્ટ્સ પણ મળે છે, પણ જે મારું માનવું છે પર્સનલી કે જે હોમ રેમેડીઝ વર્ક કરતી હોય છે કોઈ પણ પ્રોબ્લેમ પર, એ સૌથી વધારે ઇફેક્ટિવ હોય છે. તો એના માટે તમારી કોઈ મતલબ સજેશન? યસ, એકને એકચ્યુઅલી ઘણી બધી ટાઈપના હોય છે કે જે ફૂગથી થતા હોય એ એકને તમે ઘરવાળી કોઈ બી રેમેડીઝ યુઝ કરશો તો એના પર અસર નહીં આવે. બીજા એકને જે છે એ જીવાણુના ચેપથી, જે કન્વેન્શનલ એકને આપણે જોતા હોઈએ છીએ એ જીવાણુના કે બેક્ટેરિયલ ઇન્ફેક્શનથી થતા હોય છે. તો એમાં વધતા ઓછા અંશે તમે આ જે હોમ રેમેડીઝ છે એનો તમને ફાયદો મળી શકે. અને થર્ડ એકને છે કે જે મિકેનિકલ કે ઇવન PCOS, જે ઘણા અત્યારે તમે જોશો કે ફિમેલમાં PCOS, પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ, કે એના લીધે થતા હોય, હોર્મોનલ એકને કહેવાય આ વસ્તુને. તો એનામાં તમને હોમ રેમેડીઝ બહુ ઓછી અસર આપશે. સો સ્ટીલ તમારે જો જે મેં તમને કીધું કે બેક્ટેરિયલ એકને હોય તો તમે ઘણીવાર આ જે સાઇટ્રિક એસિડ વાળી વસ્તુ છે કે લીંબુ છે, લીંબુનો જ્યુસ છે, ઇવન લેક્ટિક એસિડ કે જે દહીંમાંથી મળે છે,
એ તમે યુઝ કરી શકો. ઇવન એલોવેરા છે એ પણ ઘણી વાર યુઝફુલ રહેતું હોય છે, કારણ કે એલોવેરામાં મેગ્નેશિયમ લેક્ટેટ હોય છે. તો એ શું કે જે ઉપરનું સ્કિનનું જે ડેડ સ્કિન ઉપરનું આવરણ જે કહેવાય એ એક્સફોલિએટ કરતું હોય છે, કે એમાં હેલ્પફુલ રહેતા હોય છે આ બધી રેમેડીઝ. બટ આઈ વુડ રેધર સજેસ્ટ ટુ ગો ફોર અ ડર્મેટોલોજીકલ કન્સલ્ટેશન, બીકોઝ મેં જોયું છે કે સોશિયલ મીડિયામાં બી ઘણા લોકો એવું જોયું છે કે ટૂથપેસ્ટ આ લોકો અપ્લાય કરવાનું કે છે કે આખી રાત ટૂથપેસ્ટ લખીને આપો મને, સમથિંગ લાઈક ધેટ. પણ એનાથી magically તો just vanishes. And I wonder how is that possible ever. So ના ના ડેફિનેટલી એ પણ હતું કે મારી એક એકચ્યુઅલી કન્સર્ન એ હતું કે જે આઈ એમ સોરી આઈ એમ ઇન્ટરપ્ટિંગ, બટ એકદમ જ અત્યારે ટાઈમ એકદમ ના ના બોલો છે ડેફિનેટલી કે લોકો અત્યારે એટલું બધું ઓનલાઈન કન્ટેન્ટ પર બિલીવ કરે છે અને એટલું બધું ઓનલાઈન કન્ટેન્ટ અવેલેબલ છે એના પર એટલું ટ્રસ્ટ કરીને they're actually experimenting on their skin and hair and so many other stuff also. So what is your take કે આનું બધું જોઈને બધું ઓનલાઈન YouTube videos or any other social media content which they can access to? So what is your take on that? એકચ્યુઅલી જો મફતની વસ્તુ મળતી હોય ને તો આઈ થિંક બધા એ જ પ્રિફર કરે કે સામેવાળાને કેમ આપણે પે કરીએ. બટ જે વસ્તુ સારી હોય એ ક્યારેય સસ્તી હોતી નથી, અને જે વસ્તુ સસ્તી હોય એ ક્યારેય સારી નથી હોતી. એટલે બેટર છે કે હંમેશા જે માણસ એકચ્યુઅલી જે જાણે છે તમારી સ્કિન માટે એનું તમે કન્સલ્ટેશન લો તો વધારે બેટર રહેશે. કારણ કે હું તમને પોતે એક્ઝામ્પલ આપું છું કે મારી ઓપીડીમાં મેં પોતે પેશન્ટ્સ જોયેલા છે કે જે આવી રીતના ટૂથપેસ્ટ ને બધું લગાવીને આવ્યા હોય અને પછી સ્કિન બર્ન થઈ ગઈ હોય. તો એક પેશન્ટે તો લસણ લગાવીને આવ્યા હતા, તો એ બેનનું લિટરલી ફેસ અડધો બર્ન થઈ ગયો હતો. સો આવું ઘરગથ્થુ ઉપચાર તમે કરો તો એના કરતાં બેટર છે કે એક પ્રોફેશનલ ડર્મેટોલોજીસ્ટને જ પ્રોપર તમે ટ્રીટમેન્ટ લો. બીકોઝ યસ, કારણ કે એકને એવું નથી કે એકને માટે ઘણા બધા પરિબળો જવાબદાર છે. એકલું એવું નથી કે તમે જે ટીનેજ યર છે અથવા અર્લી એડલ્ટહુડ છે ત્યારે જ થાય. ઇવન લેટ યર્સમાં બી 30sમાં બી તમને થતા હોય છે. તો બેટર છે કે એનો જે કોસ્ટ છે એ આપણે પ્રોપર પકડીએ અને એના અકોર્ડિંગલી ટ્રીટ કરીએ તો તમને આગળ રિઝલ્ટ પણ સારું મળશે. કારણ કે આમાં પ્રોબ્લેમ એક જ થાય છે કે જ્યારે તમે હોમ રેમેડીઝ ને એ બધું કરો છો, જ્યારે તમને એની અસર ના થાય તો જે એકને પાકીને પછી પસ ને બધું નીકળતું હોય છે, તો એના લીધે પછી ખાડો પડી જાય. હવે એ જે ખાડો પડ્યો એને ટ્રીટ કરવું પછી મુશ્કેલ બની જતું હોય છે, કારણ કે ખાડો એક ટાઈપનો સ્કાર છે. બરોબર, સ્કાર એકવાર પડે એટલે એ પરમનન્ટ કહેવાય. એને તમે ફેડ કરી શકો, મટાડી ના શકો. સો બેટર છે કે પ્રોફેશનલ એડવાઇસ લઈને જ પછી તમે ચાલો તો વધારે બેટર રહેશે એ તમારા માટે. Okay. So guys, please, all the viewers and the audience, ધ્યાન રાખો બધું જ જે બી કન્ટેન્ટ અવેલેબલ છે એ પોતાના પર અપ્લાય કરવું એ જરૂરી નથી. હા, કદાચ એમાંથી અમુક વર્ક કરી પણ શકે, બટ એની કોઈ ગેરંટી નથી. અને એના કરતાં એવું રિસ્ક લેવું, to take that huge amount of risk for your own skin and for your own hair or for the nails or for anything else, is a big deal. So please be careful, and I'm sure Dr. Devansh will always be helpful and available for you guys whenever you want to have a talk with him. And he's on Instagram. He's very much active on Instagram and on Facebook as well. And what's your Instagram handle? Can we know that, so that the audience can connect with you on the Instagram? Yes, sure. It's Dermlogics, DERM_LOGICS. Dermlogics. Okay, wonderful. So all the people out there, you can definitely contact him and ask all the questions, all the confusions and doubts you have regarding your skin and your hair and your nails and everything else. Okay. So આજની ઓડિયન્સ કંઈક છે ને અલગ જ છે, મેજિકલ છે. મારા ક્વેશ્ચન્સ મારી પહેલા એમને ખબર છે કે હા ચલો મારા મનના ક્વેશ્ચન એ લોકો જાણી લે છે. સો મીતાજી રાઠોડ છે, એમનો ક્વેશ્ચન છે આંખની નીચેના ડાર્ક સર્કલ દૂર કરવા શું કરવું જોઈએ. અને સેમ મારો ક્વેશ્ચન હતો કે ડાર્ક સર્કલ્સ જે અત્યારે ઘણા લોકો એનાથી સફર કરે છે. સો વોટ કેન બી ડન રિગાર્ડિંગ ધ ડાર્ક સર્કલ્સ? એટલે જે ડાર્ક સર્કલ થવા માટેની ઘણી બધી મીન્સ મિકેનિઝમ્સ છે. પહેલું જે મોસ્ટ કોમન જે અમે ઓપીડીમાં જોઈએ છે તો એ વારસાગત જે જીનેટિકલી આવતું હોય કે તમારા મમ્મી પપ્પામાંથી કોઈને હશે તો એ વસ્તુ તમારામાં એ ટ્રાન્સમિટ થશે, અને એની જે ટ્રીટમેન્ટ છે એ થોડી હાર્ડ પડતી હોય છે અને કમ્પ્લીટ રિઝલ્ટ એટલું તમે એક્સપેક્ટ ના કરી શકો કે મને સારું મળશે. બીજો જે કોમન કોઝ છે ધેટ ઇઝ જે આપણે અત્યારના તમે પેટર્ન જોઈ હશે કે લોકો રાત્રે વધારે પડતું જાગતા હોય છે, કે આખી લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ ગઈ હોય છે, કે વધારે પડતો થાક લાગતો હોય છે.
બરોબર છે. એના લીધે શું થતા હોય કે જે આંખની નીચેની વેસલ્સ જે કહેવાય બ્લડ વેસલ્સ કે જે ધમની અને શીરા એ બહુ પતલી હોય છે ઉપરની સ્કિન. સો જ્યારે આવું તમે એક્ઝોસ્ટ થઈ જાઓ અથવા તમારી લાઈફસ્ટાઈલ ને ઇવન ઇટિંગ હેબિટ્સ પણ પ્રોપર ના હોય તો એના લીધે જે વેસલ્સ છે એ વીક થઈ જાય. એની જે દિવાલો છે એ ધીરે ધીરે વીક થતી જાય છે. તો એમાંથી જે આરબીસી અથવા રેડ બ્લડ સેલ રક્તકણો એ બહાર નીકળીને જે સરાઉન્ડિંગ સ્કિન હોય છે એમાં જઈને ડિપોઝિટ થઈ જાય. એટલે તમે જોયું હશે કે જ્યારે ફ્રેશ બ્લડ નીકળે છે ત્યારે એકદમ લાલ કલરનું હશે, પણ થોડા દિવસો થાય એટલે પછી બ્રાઉનિશ કલર જેવું બની જશે. સેમ વસ્તુ અહીંયા આંખની નીચે થાય કે જ્યારે એ બ્લડ જામી જાય બરોબર છે પતલી સ્કિનમાં, તો તમને થોડા દિવસ પછી એવું દેખાશે કે બ્રાઉનિશ ડિસ્કલરેશન છે મારી આંખની નીચે. દેટ કેન બી ધ સેકન્ડ રીઝન. થર્ડ રીઝન ઇઝ એલર્જી. ઘણા લોકોને કેવું છે કે વારસાગત આ રીતના એલર્જી બી જે વારે વારે છીકો આવી બરોબર છે, અસ્થમા હોવો, એટોપિક ડર્મેટાઇટિસ કહેવાય અમારી ભાષામાં, તો એ બી બહુ કોમન કોઝ છે કે એના લીધે ડાર્ક સર્કલ થઈ શકે છે. અને ફોર્થ થિંગ કે જે વ્યસન, સિગરેટ સ્મોકિંગ. સિગરેટ સ્મોકિંગના લીધે શું થાય કે જે સિગરેટમાં કાર્બન હોય છે તો એ કાર્બન સૂટ કહેવાય કે એ જે કાર્બનના પાર્ટિકલ્સ છે એ જે આંખની નીચે અને ઇવન તમારા ફેસ પર બી એ ઘણીવાર ડિપોઝિટ થતા હોય છે. તો એના લીધે પણ ડાર્ક થઈ જતી હોય છે સ્કિન. તો સિગરેટ સ્મોકિંગ ઇઝ અનધર રીઝન ફોર કોઝિંગ ડાર્ક સર્કલ્સ. સો 4 રીઝન મેં જે તમને કીધા, those needs to be addressed. So one is genetic, if the Uh, parents, yeah. and another Second one one, is lack of sleep and late sleep and lack of sleep, probably. yes, Yes, if I'm not yes, wrong. The third one is allergy, the one, allergies. Yeah, and the fourth one is smoking. yes. Okay, so મીતાજીનો જે ક્વેશ્ચન હતો તો એ કહે છે કે ના ઘરમાં કોઈને નથી, સો જેનેટિકલ નથી એમને, પણ એમને પીએચડી અભ્યાસને કારણે વાંચન લેખન મોડે સુધી કરવું પડે છે. ઓકે, ફર્સ્ટ ઓફ ઓલ કોંગ્રેચ્યુલેશન્સ મીતાજી કે તમે પીએચડી કરી રહ્યા છો, ઓલ ધ બેસ્ટ ફોર ધ સેમ. ઓકે, તો હવે અમને શું કહેશો તમે? એમને રાત્રે મોડે સુધી વાંચન લેખન કરવું પડે છે. જસ્ટ એટલે મેં તમને જે કોઝ કીધો કે જ્યારે બર્નઆઉટ થાય છે બોડીનું ત્યારે આ વસ્તુ થવી બહુ કોમન છે. સો એક પ્રોપર રીડિંગ રેજિમેન્ટ તમે રાખો તો વધારે બેટર રહેશે. બીજી વસ્તુ કે જે તમે લાઇટિંગ યુઝ કરો છો વાંચવા માટે, તો એ બી આંખને એટલું બધું સ્ટ્રેઇન ના પડવું જોઈએ એ વસ્તુ માટે. બરોબર છે. વારે વારે હાફ એન અવર થાય અથવા કલાક થાય તો ઠંડા પાણીથી આંખ ધોતા રહો. બરોબર છે. અને પ્રોપર 6 થી 8 કલાકની સ્લીપ શેડ્યુલ એક પ્રોપર કરી નાખો. બિકોઝ મેં કીધું ને કે આ બર્નઆઉટ જ્યારે થાય છે ત્યારે બોડી એને કાઉન્ટરેક્ટ કરવા માટે સ્ટ્રેસ હોર્મોન પ્રોડ્યુસ કરે છે, જેને કોર્ટિસોલ કહેવાય છે અમારી ભાષામાં. એ એક ટાઈપનું સ્ટીરોઇડ છે. એટલે કોર્ટિસોલ જ્યારે વધારે ઉત્પન્ન થાય છે ત્યારે ડાર્ક સર્કલ છે, પછી હેરફોલ છે, ઇવન એકને છે, ઘણા બધા સ્કિન ડિસઓર્ડર થવાના ચાન્સ રહેતા હોય છે. તો જ્યારે બી ઇવન હું જે મારા પેશન્ટને ટ્રીટ કરતો હોઉં છું ત્યારે હું પણ આ એક એડવાઇસ સાથે આપતો હોઉં છું કે ડાયટરી અને આ જે સ્લીપિંગ હેબિટ્સ છે એ તમે પ્રોપર કરશો તો સ્કિન ડિસીઝ આપોઆપ ઓછા થઈ શકશે. બિકોઝ દવાનો રોલ ક્યાં સુધી આપણે દવા પર ડિપેન્ડન્ટ રહી શકીએ? દેટ્સ ધ મેઇન કન્સર્ન કે દવા પર ડિપેન્ડન્ટ બનવાનું નથી આપણે. સો અને યસ, અગર થોડા લાઇફસ્ટાઇલમાં અને ડાયટમાં ચેન્જીસ કરીને જો એટલા આપણને સારા રિઝલ્ટ્સ મળતા હોય તો પછી એક્સટર્નલ મેડિસિન્સને બોડીમાં એડ કરીને શું કામે કરવું જોઈએ? whenever it's needful, definitely we can rely on the medicines, but when we have other options, then definitely one should go for those options. ડેફિનેટલી. અને And એક જસ્ટ ખાલી વસ્તુ, yeah, સોરી, જસ્ટ એક વસ્તુ એડ કરીશ કે આપણે જે વેજ ડાયટ છે તો એના લીધે B12, વિટામિન B12 છે એ ડેફિશિયન્સી થતી હોય છે. વિટામિન definitely. B12, યસ, વિટામિન B12 ડેફિશિયન્સી જ્યારે થાય છે ત્યારે આ પિગમેન્ટેશન થવાના ચાન્સ વધારે હોય છે. તો આઈ વુડ લાઈક ટુ સજેસ્ટ યુ ટુ ગો ફોર એટલીસ્ટ B12 એક્ઝામિનેશન ઓન એન્ડ વિટામિન D3 ઓલ્સો. વિટામિન ડી અને B12 આ બે જ્યારે ઓછા હોય છે ત્યારે પણ આવી રીતના પિગમેન્ટેશન થઈ શકે છે આંખની નીચે. ઓકે. અને આની પહેલાનો આપણો જે ક્વેશ્ચન હતો પિમ્પલ્સ એન્ડ એક્ને નો, તો એના રિગાર્ડિંગમાં શિવાનીજીએ પૂછ્યું છે કે આર ધ મેડિસિન્સ રીઝન ફોર પિમ્પલ્સ? લાઈક ઘણી મેડિસિન્સના કદાચ સાઇડ ઇફેક્ટ્સ આવી શકે છે પિમ્પલ્સ, સો હાઉ મચ ઇઝ ઇટ ટ્રુ? હા, સાચી વસ્તુ છે. ઘણા મેડિસિન્સ છે. હવે અત્યારે કોવિડ સિચ્યુએશન ચાલી રહી છે તો એમાં ઘણીવાર આપણે સ્ટીરોઇડ્સનો યુઝ કરતા હોય છે, ડેક્સામિથાઝોન અથવા બીટામિથાઝોનનો. યસ. સો એના લીધે સૌથી વધારે એકને જોવા મળે છે. અને બીજી જે એન્ટી સાયકેટ્રિક મેડિસિન, જે એન્ટી ડિપ્રેસન્ટ્સને લોકો લેતા હોય છે, તો એનાથી પણ ઘણીવાર આવતા હોય છે એકને.
સો સૌથી કોમન મેડિસિન આ બે છે કે જે સ્ટેરોઇડ્સ લઈએ અને બીજું જે એન્ટીસાઇકેટ્રિક મેડિસિન લઈએ તો એનાથી થતા હોય છે, ઇનએવિટેબલ છે, એ તમે અવોઇડ ના કરી શકો, બટ હા તમે એને કંટ્રોલમાં રાખી શકો. જો પ્રોપર તમે સાથે એન્ટી એકને મેડિસિન એની ચાલુ હોય ટોપિકલ, તો એને પણ તમે કંટ્રોલમાં રાખી શકો છો. બટ ઓકે acne is not the reason to stop the treatment. So yes. ઓકે Thank you. I hope Shivani your questions have been answered, and Meeta ji also. And okay, so we've been talking about acne and pimples, and another important issue probably arising currently for everyone out there is during this pandemic when you have to wear the mask all the time continuously, which it's been a compulsion currently. So obviously you doctors would have been wearing it since a long time, but specifically I wanted to ask you, આપણે જે N95 mask use કરીએ છીએ, okay, or else ચલો ક્લોથ માસ્ક કદાચ વર્ક કરે ના કરે એના બધા અત્યારે બહુ બધા રિસર્ચ ને કોન્ટ્રોવર્સી બધું ચાલે છે, બટ સ્પેશિયલી ફોર ધ N95 અગર એ કન્ટિન્યુઅસલી પહેરવામાં આવે છે તો હેવ યુ હેડ એની પેશન્ટ્સ કે જેની સાથે એ ઇન્સિડન્ટ થયો હોય કે એનાથી એમને કંઈ બીજી રિએક્શન સ્કિન એલર્જીસ થઈ હોય? યસ ડેફિનેટલી કે એમાં પ્રોબ્લેમ એ થાય છે કે જ્યારે તમે પિમ્પલ ફોડ્યો હશે ત્યારે તમે જોયું હશે કે એક દાણા જેવું કશુંક નીકળે છે, દેટ ઇઝ Yes. કોમેડોન. એ કોમેડોન Okay. કહેવાય કે જે એકનેનું મેઇન લીઝન છે. હવે જ્યારે હા તમે માસ્ક પહેરો છો ત્યારે શું થાય છે કે નાકમાંથી જે વરાળ જે નીકળે એના લીધે હા જે કોમેડોન્સ જે તમારે અહીંયા હોય તો એનું હાઇડ્રેશન વધી જાય, કે પાણીના લીધે થોડું એ સ્વેલઅપ થઈ જાય. તો સાબુદાણા કેવું તમે અંદર પાણીમાં નાખશો તો ફૂલી જાય છે, હા સેમ વસ્તુ હા આમાં થાય કે જે કોમેડોન્સ છે એ ફૂલી જતા હોય છે, અને એના લીધે શું થાય છે કે જે પ્રસ્વેદ ગ્રંથિઓ કહેવાય અથવા સ્વેટ ગ્લેન્ડ્સ કહેવાય એ બ્લોક થઈ હા જતા હોય છે આના લીધે. અને એના ઓકે લીધે પ્લસ એ એક રીઝન થયું, અને બીજું રીઝન કે માસ્ક જે ઘસાય છે, બરોબર, હમ કે જે માસ્કના લીધે ફ્રિક્શન કે ઘર્ષણ થાય છે એના લીધે હમ જે ઓલરેડી જે થઈ ગયા સ્વોલન અપ જે કોમેડોન્સ એને ઇરિટેશન થઈને મોટા એકને પાકતા હોય છે. ઓકે બટ ધેટ્સ નોટ ધ રીઝન ટુ સ્ટોપ વેરિંગ માસ્ક. યુ કેન નો સ્ટાર્ટ ડેફિનેટલી ધ નોટ. યસ, હું આ જ કહેવાની હતી કે આ સાંભળીને કોઈ એવું નહીં કહેતા કે ઓ ડોક્ટરે કીધેલું સો વી ગોના અવોઇડ વેરિંગ ધ માસ્ક એન્ડ જસ્ટ રોમ અરાઉન્ડ, સો પ્લીઝ ડોન્ટ. It's really ડેફિનેટલી important that everyone stays safe currently, and yes, Sure, maintain all the definitely. precautions. Actually, it can be controlled when you consult a proper Okay. doctor for that. It can be controlled, but that's not the reason to stop wearing masks. So Okay. I strongly advise to use a mask even though you are having acne breakouts, because COVID કરતા acne વધારે સારો પ્રોબ્લેમ કહેવાય મારી દ્રષ્ટિએ. ડેફિનેટલી જે એકને જેટલી સિમ્પલ કદાચ વસ્તુ કોવિડના કમ્પેરિઝનમાં અગર કરીએ તો એ થઈ જશે ક્યોર કોઈને બી અગર થતું હોય તો. Yeah, you can contact him or your own dermatologist or any of your physician, and you can get the treatment done for it also. Okay, so thank you for that again. And અગર કોવિડને અત્યારે વાત કરીએ આપણે કે જે એક N95 માસ્કની વાત કરી કે એના કંઈ બી જે એલર્જીસ કે રિએક્શન્સ થતા હોય તો એવી જ રીતે people who've been infected with COVID and they've gone through this entire period of time suffering from the symptoms of COVID. તો સ્પેશિયલી કોવિડમાંથી બહાર નીકળ્યા પછી પોસ્ટ કોવિડ એની ઇફેક્ટ્સ જે હોય છે એ ઘણી બધી હોય છે, પણ એમાંની એક જ્યારે આપણે અત્યારે સ્કિનની વાત કરી તો એવી જ રીતે હેરફોલ એ ઘણામાં ઓબ્ઝર્વ થવામાં આવ્યું છે કે ઇન્ક્રીઝ એકદમ જ હાઇક થાય છે હેરફોલ. સો તમે શું કહેવા માંગશો એના માટે? યસ ડેફિનેટલી. એ ઘણા ઇવન 80% પેશન્ટ જે રિકવર થાય છે, 70 to 80% અત્યારનો રિસર્ચ એવું બતાવે છે કે 70 થી 80% જે પેશન્ટ્સ જે રિકવર થાય છે કોવિડમાંથી એમને હા હેરફોલની કમ્પ્લેન રહેતી હોય છે. એને ઓકે અમારી ભાષામાં ટીલોજન ઇફ્લુવિયમ કહેવાય, કે જે ચિંતાના લીધે જે હેર લોસ થતો હોય તો ઓકે એ યુઝ્યુઅલી કેવું કે આજે તમારી લાઈફમાં કશું ટ્રેજેડી થાય છે, સાયકોલોજીકલ છે કે ઇવન ફિઝિકલ ઇન્જરી છે, ઇવન સર્જરી છે કે કશું ડેન્ગ્યુ કે એવું કશું થયું તો એની અસર તમને 3 મહિના પછી દેખાશે, કારણ કે એક હેરની સાયકલ છે એ 90 દિવસની હોય છે. 90 દિવસ પૂરા કરશે ત્યારે છૂટા પડી જશે, એટલે હેર અચાનકથી આમ પડવાના ચાલુ થશે. તમે ઇવન ઓબ્ઝર્વ કર્યો હશે ઇવન પ્રેગ્નન્સીમાં, કે પ્રેગ્નન્સી ઇવન જ્યારે ડિલિવરી થઈ જાય છે વિધિન 3 હા મંથ્સ તમે જોજો કે વાળ ખરવાના જલ્દી ચાલુ થઈ જતા હોય છે પ્રેગ્નેન્ટ લેડીમાં. હા હા તો ઘણા લોકો થયો યસ હોય છે. હમ યસ, એટલે સેમ મિકેનિઝમ છે કે સ્ટ્રેસ કોઈ બી ફોર્મમાં તમને જ્યારે પડે છે બોડીને ત્યારે બોડી અમુક હોર્મોન્સ પ્રોડ્યુસ કરે છે, જે મેં પહેલા કીધું કે કોર્ટિસોલ છે, એવા ઘણા બધા હોર્મોન છે.
તો હા. એ શું કરે છે કે જે હેર જે છે, હેરની ફોલિકલ છે, એને ડેમેજ કરતા હોય છે આ બધા જે હોર્મોન્સ છે, અને ધેન હેર શેડિંગ થોડું વધી જતું હોય છે 3 months પછી. અને સાથે મેં બીજું એક રીઝન કીધું કે વાઇટામિન ડેફિશિયન્સી, જો એ તમારી સાથે મીન્સ જો આ ફેક્ટર હોય એને પ્લસ તમારી સાથે વાઇટામિન ડેફિશિયન્સી તમારા શરીરમાં પ્રેઝન્ટ હોય તો થોડો વધી જતો હોય છે હેરફોલ. ઓકે. આના માટે શું કરી શકાય? એની રેમેડીઝ ઓર ટ્રીટમેન્ટ ફોર ધ સેમ? ડેફિનેટલી આમાં એક પ્રોબ્લેમ એ છે કે લોકો શું કહેવાય, જે હેર મેં પહેલા કીધું કે સોશિયલ મીડિયા પર જોઈને બધું ચાલુ કરી દેતા હોય છે, બટ પ્રોબ્લેમ એ થાય છે કે થઈ જતા હોય છે લોકો, સાચી વાત છે. હા. યસ, એટલે એ પછી કેવું કે જે મોસ્ટલી ત્યાં એ લોકો જે મેડિસિન આપતા હોય છે, પહેલી વસ્તુ કે એ સ્ટાન્ડર્ડાઇઝ હોતી નથી, બીજી વસ્તુ સાઇડ ઇફેક્ટ પ્રોફાઇલ પણ એટલો જ હોય છે. એટલે જ્યારે તમે યુઝ કરવાની બંધ કરો છો, તો જ્યાં સુધી યુઝ કરો છો ત્યાં સુધી તમને મે બી 10 કે 20% જેટલી તમને બેનિફિટ મળી શકે, બટ જેવી બંધ કરો તો પહેલા કરતાં બી વધારે વાળ ખરવાનું ચાલુ થઈ જતું હોય છે. સો બેટર છે કે આપણે એ અવોઇડ કરીએ, અને બેટર ટુ ગો ફોર અ ડર્મેટોલોજીકલ કન્સલ્ટેશન, બીકોઝ એ જે મેં તમને કીધું કે ટીલોજન ઇફ્લુવિયમ છે એને પ્રોપરલી ડર્મેટોસ્કોપથી ડાયગ્નોઝ અમે કરી શકતા હોઈએ છીએ. તો ઓકે. બેટર છે કે પ્રોપર એને ટાર્ગેટ કરીએ આપણે, રેધર દેન ગોઈંગ ફોર શોર્ટકટ્સ ઓન સોશિયલ મીડિયા. ઓકે. ઓકે. વન્ડરફુલ. અને જેમ આપણે હેરફોલ મતલબ હેરની વાત કરીએ તો દેર ઇઝ ધીસ અનધર two major problems or issues which people face are એક તો ડ્રાય હેર, જે આપણે વાત કરી હેરફોલ વિશે, અને અનધર ઇઝ ભાવના દોશી કરીને છે એમનો જે ડ્રાય સ્કિનનો પણ. સો ધીઝ આર ટુ કે ડ્રાય સ્કિન હોય તો એની કોઈ ઉપાય અથવા કોઈ હોમ રેમેડી અથવા એનીથિંગ એલ્સ વિચ યુ માઇટ સજેસ્ટ ફોર દેટ, especially for dry skin, and then another one is dry hair also. જો જે ડ્રાય સ્કિન અને ડ્રાય હેર થવા માટે ઘણા બધા રીઝન જવાબદાર છે. એમાંથી એક રીઝન હું તમને જે મારી ઓપીડીમાં હું કોમનલી જોઉં છું એ જે તમને કહું તો સ્કિન એલર્જી, કે સ્કિન એલર્જી, અસ્થમા, અને ઇવન ઘણા લોકોને તમે જોયું હશે કે બારેમાસ શરદી રહે, અને ઇવન એકવાર છીંક ચાલુ થાય એટલે વારે વારે ચાલુ થઈ જ જતી હોય છે. They આ cannot વસ્તુ stop. બધી એક સાથે, Yes. યસ, આ બધી વસ્તુ એક સાથે કનેક્ટેડ હોય છે, અને છેલ્લે સ્કિનમાં એટોપિક ડર્મેટાઇટિસ તરીકે મેનિફેસ્ટ થતી હોય છે. તો Okay. જે માણસને એટોપિક ડર્મેટાઇટિસ હોય છે એને આ રીતના ડ્રાય સ્કિન ને ડ્રાય હેર રહેવાનો ચાન્સ બહુ જ વધી જતું હોય છે. તો એક વસ્તુ એ થઈ. બીજી વસ્તુ કે લોકો તમે જોયું હશે તો ડેટોલ અને લાઈફ બોય વધારે યુઝ કરે છે સાબુ માટે, એટલે હા. એમાં કોમન વન ફિનોલિક, બધા યસ કરતા હોય છે. હા. યસ ડેફિનેટલી, તો એમાં તમે જોશો તો ફિનોલિક કમ્પાઉન્ડ હોય છે કે જે એકચ્યુઅલી સ્કિન ડ્રાય કરશે તમારી. તો બેટર Okay. છે કે એવા સાબુ જે છે એનો યુઝ તમે અવોઇડ કરો. જે ગ્લિસરીન બેઝ સાબુ આવે છે કે જે પિયર્સ છે, અથવા તમે ડવ જોશો તો એ તમે યુઝ કરી શકો તમારા સ્કિન માટે. લાઈફ બોયને Okay. તમે હાથ ધોવા માટે તમે લિમિટેડ રાખી શકો, પણ બોડી માટે આઈ વુડન્ટ સજેસ્ટ યુઝિંગ ઇટ. સો Okay. એક એ રીઝન છે. ત્રીજી વસ્તુ તમે જે કરી શકો કે જે પેટ્રોલિયમ જેલી આવે છે કે જે તમને માર્કેટમાં ગમે તે રીતના મળી જશે કોઈ બી સ્ટોર મળી પર, જાય છે. હા. હા. વેસલિન, Available. યસ. તો વિધિન 3 મિનિટ્સ, નાયાના 3 મિનિટમાં એ તમારે આખા બોડી પર અપ્લાય તમે કરી દો, તો જે તમારે નાયા પછીનું જે મોઇશ્ચર તમારી સ્કિનમાં હોય એ રિટેન રાખશે એ વસ્તુ. સો જે Okay. ડ્રાયનેસનો જે પ્રોબ્લેમ છે એ લોંગ ટર્મ માટે થોડું તમને શું કહેવાય, એમાં તમને રાહત થઈ જશે. સો Okay. યસ, તો આ 3 વસ્તુ મેં જે તમને કીધી તો એના પર વધારે ફોકસ કરવું જોઈએ ડ્રાય સ્કિન માટે. બીજી તમે મને કીધું કે ડ્રાય હેર, તો હા. ડ્રાય હેર, યસ, ડ્રાય હેર માટે બી આ એક વસ્તુ જવાબદાર છે કે જેને એટોપિક ડર્મેટાઇટિસ હોય છે એના હેર બહુ ડ્રાય રહેતા હોય છે. અને બીજી વસ્તુ કે અમુક લોકો શું કહેવાય, તેલ નાખવાની આદત હોતી નથી, તો એના લીધે બી મે બી ઘણી વાર શું કહેવાય, હેર જે છે એ ડ્રાય હા. રહેવાના ચાન્સ છે. ટેક્સચર એનું, હા, બટ ડ્રાયનેસ પર વધુ વયું જતું હોય છે. યસ, અને જ્યારે તમે તેલ નાખો, ખાલી એક વસ્તુ ધ્યાન રાખવાની કે જો તમારી સ્કિન સેન્સિટિવ અથવા એકને પ્રોન હોય તો ઇવન જ્યારે માથું ધોવા જાઓ તો એના કલાક પહેલા તમે નાખી શકશો, તો ધેટ વિલ બી બેનિફિશિયલ. અને બીજી વસ્તુ કે તમે સાથે કોઈ સારું એવું જે કન્ડિશનર છે, હેર કન્ડિશનર, એ તમે યુઝ કરશો તો જે મોઇશ્ચર છે એ થોડું જાળવી રાખશે હેર માટે. બટ રિટેન ઓવરનાઇટ કરશે. તમે, યસ, હા. ઓવરનાઇટ હેર ઓઇલિંગ અમુક લોકો જે પ્રેક્ટિસ કરતા હોય છે તો એનાથી ઘણા ડિસીઝ વધવાના ચાન્સ છે, તો બેટર છે કે એ વસ્તુ અવોઇડ કરીએ આપણે. અચ્છા, એટલે ઓવરનાઇટ ઓઇલિંગ ઓફ ધી હેર એ તમે એડવાઇસ નથી કરતા, લાઈક જસ્ટ 1 hour બિફોર તમે શાવર લઈએ એની પહેલા હેર વોશ યસ, કરે? ડેફિનેટલી, ઓકે, ડેફિનેટલી. વન્ડરફુલ. અચ્છા, અને જ્યારે આપણે હેર અને હેર ઓઇલની વાત કરી તમે હમણાં, કે કોઈ ઓઇલ કદાચ નાખો,
આશીષ જી છે, આશીષ શુક્લા, એમનો ક્વેશ્ચન છે કે which oil to use for hair, like advisable કયું છે, safe કયું છે, અથવા which is most effective? એકચ્યુઅલી ઓનેસ્ટલી હું તમને કહું અહીંયા તો હેરમાં ઓઇલનો કશો રોલ જ નથી. મેં મારા વાળમાં 12 વર્ષથી મેં હેર ઓઇલ નાખ્યું જ નથી. Okay. પણ એટલે You think that આનું hurt them probably, yes. એટલે એ એક ટાઈપની માર્કેટિંગ ગિમિક જ છે. પણ તમે જોવા જાઓ તો હેર ગ્રોથના બે રીઝન છે. એક જે તમારો જીનેટિક્સ છે એ સારા હશે તો તમારો હેર ગ્રોથ સારો રહેશે, અને બીજી વસ્તુ કે તમારા બોડીમાં પ્રોટીન ઇન્ટેક, કે જે તમે ખાવામાં પ્રોટીન ખાઓ છો એ તમારું સારું હશે તો હેર ગ્રોથ સારો રહેશે. બીકોઝ હેર બનેલા પ્રોટીન ના હોય. હવે તમે તમારા શરીરને કાચો માલ જ પૂરો નહીં પાડો તો બોડી નહીં બનાવી શકે હેર. બરોબર છે. એટલે આ બે વસ્તુ મારે પર્ટિક્યુલરલી હું એવું એડવાઇસ કરીશ કે ખાવામાં થોડું પ્રોટીન વધારે રાખવું જોઈએ. જો મારું વેઇટ અત્યારે 70 kg છે તો મારું ડાયટમાં એટલીસ્ટ 70 ગ્રામ પ્રોટીન હોવું જોઈએ. એટલે 1 ગ્રામ પર કેજી ઓફ બોડી વેઇટ એટલું તમારે રાખવું પડે પ્રોટીન. Okay, wonderful, wonderful. Very interesting actually to know that hair oil doesn't actually play any important, that sort of major importance for the hair growth. So yes, and we've covered pretty much all the questions, and yes, we're still we have a couple of minutes still. If you have any more questions, audience, we'll be really glad to take them up. And talking about, we've talked about a lot about the skin and the hair and the types of hair or types of skin and all the products and everything. But coming back to you, I'm very much interested in knowing that I've seen your Instagram handle, and I've been seeing, noticing the fact that you are a fitness person. Like you probably like to go to the gym and work out and maintain your health and your fitness and the body. So, and you also a taekwondo fighter, blue belt taekwondo. So what has been your journey, and what message would you want to give out to the audience and probably the young generation out there to maintain their health and work towards their fitness? શ્યોર, ડેફિનેટલી. હવે આમાં એક પ્રોબ્લેમ શું છે કે જે સારી હેબિટ્સ મેં તમને કીધું કે એ ડેવલપ કરવી હાર્ડ પડે પણ સસ્ટેન કરવી બહુ ઇઝી પડે. જ્યારે ખરાબ હેબિટ્સ છે એ તમને ડેવલપ જલ્દી થઈ જશે પણ સસ્ટેન નહીં કરી શકો તમે લોંગ ટર્મ માટે. સેમ વસ્તુ ફિટનેસ માટે જાય છે કે તમે શું કહેવાય, જ્યારે જીમ ને એ બધું કરો છો ત્યારે તમારે ઓલરેડી એફર્ટ્સ લગાવવા પડે છે કે પેઇન, જે ફિઝિકલ પેઇન છે એમાંથી જવું પડે છે. જ્યારે ખાવાની વસ્તુ છે તો ખાવામાં તમારે પેઇન નથી લાગતું, તમને ખાલી પ્લેઝર મળે છે. તમે ઇવન તમે યુટ્યુબ કે કશું ખોલશો તો પહેલી એડ ઝોમેટોની જ આવશે, કોઈ જીમની કે સારી એવી એડ નહીં આવે કે યસ ડેફિનેટલી હેલ્ધી હેબિટ્સ નહીં આવે. ઓડિયન્સ ને સૌથી પહેલી એ એડ હોય છે જનરલી. શ્યોર, ડેફિનેટલી. એટલે કોઈ એવું નહીં તમને પેઇન થ્રુ નહીં પાસ થઈએ તો પ્રોબેબલી નહીં કંઈ મળે. સો it's a very famous quote which we've heard a couple of times, like many times we hear it, like no pain and no gain. So that's actually true. Yes, over to you. Yes. એટલે એ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઇવન હું ઘણીવાર આવી રીતના મારા બહુ જે એક્સ્ટ્રોવર્ટ ફ્રેન્ડ છે એમની સાથે ઘણીવાર હું જતો હોઉં છું IIM બાજુ, તો હું ત્યાં જોતો હોઉં છું કે જે ખાણીપીણી બચે, અત્યારે તો બંધ થઈ ગયું આઈ ગેસ, બટ જ્યારે પહેલા જતો તો પ્રી કોવિડ ટાઈમ્સ, નોટ અ સિંગલ પર્સન વોઝ ઇન શેપ, નોટ અ સિંગલ પર્સન. સો એકચ્યુઅલી રિયાલિટી એટલી ખરાબ છે કે જે શું કહેવાય, જે ફિટનેસ કે હેલ્થ માટેની જે વસ્તુઓ છે, જે સારી વસ્તુ છે એને લોકો પ્રમોટ નથી કરતા. કે જે ઇવન ખરાબ વસ્તુઓ છે, તમે ઇવન ખરાબ વસ્તુ તો હું નથી કહેતો, ચોઇસીસ ખરાબ હોય છે. ટીવી ઓન કરીને જોશો, ડોમિનોઝ છે, KFC છે, મેકડી છે, એની જ એડ આવશે. કોઈ જીમની એડ આવી નહીં, કોઈ સારા શું કહેવાય સપ્લિમેન્ટની એડ આવી નહીં. તમે ઇવન રસ્તા પર જશો તો પાન પાર્લર વધારે હશે, જીમ નહીં દેખાય તમને. પાન પાર્લર ખુલ્લા હશે. ઇવન અત્યારે બી લોકડાઉનમાં કેવું છે, જીમ નથી ખુલ્લા, પાન પાર્લર ખુલ્લા છે. એટલે એના ખુલ્લા ચાલતું નથી. લાસ્ટ લોકડાઉનમાં I heard a couple of newspapers માં articles વાંચ્યા, and I was shocked in knowing that people are not able to stay without a pan parlor. So they're actually ringing them up and telling them to open it up. So I was like, and that's true. Gym માટે કે exercise માટે કે fitness માટે એટલું awareness કદાચ નથી જે હોવી જોઈએ. And I'm hopefully after this COVID people are getting more aware about it, and I hope that they would after the COVID. Yes. સો ડેફિનેટલી એક ખાલી વસ્તુ હું જણાવીશ કે જાપાનીઝ લોકો તમે જોશો તો દે આર પ્રિટી લીન એન્ડ દે લીવ લોંગર દેન અસ.
સો Yes. એમનો એક ફંડા છે કે એ લોકો શું કરશે કે જ્યારે બી મીલ લેશે, કંઈક વસ્તુ ખાશે, તો એક પામના સાઇઝ જેટલું જ ખાશે. એટલે Okay. એમનો લોન્જેટિવિટી માટેનો જે ફંડા છે એ લોકો એવું કહે છે કે જે તમે કેલરી ખાવ છો એની 80% કે 80% જેટલી જ તમે લો, કેલરી ડેફિસિટ રહો. કારણ જે આપણે ગુજરાતી શું કહેવાય ફોલો કરતા નથી, કે જે તમે જોશો તો શું કહેવાય પહેલા બી ડેઝર્ટ લેશે લોકો, ઇવન ખાધા પછી પણ ડેઝર્ટ લેશે લોકો. એટલે એ વસ્તુ એના વગર ચાલતું નથી ને. હા ડેફિનેટલી. એટલે એ બધું શું થાય છે કે બોડી એ વસ્તુને ફેટ સ્વરૂપે સ્ટોર કરે છે, કે Okay. રિઝર્વડ એનર્જી સોર્સ તરીકે સ્ટોર કરે છે, કે જે એકચ્યુઅલી સ્પેન્ડ આપણે કરતા નથી. સો ઇવન જો તમારી હેબિટ મીન્સ ખાવાની હેબિટ આવી હોય તો પણ તમે સામે એટલું સ્પેન્ડ કરો, એક્સપેન્ડ કરો એ વસ્તુ, તો સારું એવું તમે સસ્ટેન કરી શકો છો ફિઝિક. બટ એ વસ્તુ માટે અવેરનેસ ક્રિએટ કરવાની જરૂર છે ઘણી એવું દ્રષ્ટિએ. Okay. Nice to hear that from you. And we have another question saying, Darshni Ramar, who says, "Sir, any tips on taking care of combination skin?" Where, yeah, that's actually true. It's an interesting question. Thank you, Darshni Ramar. Yes. And she says very informative session. Thank you for joining, Darshni ji. So she said, this is actually true when you have a combination of skin. When it's not just one type or a particular type, it's neither dry, it's neither oily, and you're hanging in between. So what about that? શ્યોર ડેફિનેટલી. તો મારી દ્રષ્ટિએ તમે જે મેં આગળ કીધું કે સિટાઇલ આલ્કોહોલ અને સ્ટેરાઇલ આલ્કોહોલ વાળું ફેસ વોશ તમે યુઝ કરી શકો છો. બિકોઝ જો તમે ઇરિટેટિંગ ફેસ વોશ કે ટી ટ્રી ઓઇલ કે એવું કશું યુઝ કરશો તો જે ઓઇલી એરિયા છે તમને બેનિફિટ એમાં થશે, પણ જે ડ્રાય એરિયા છે એમાં Right. ઇરિટેશન અને વ્રિંકલ થવાના ચાન્સ વધી જશે તમારા ડ્રાય સ્કિનના લીધે. સો ન્યુટ્રલ અપ્રોચ રહેવો આમાં વધારે ઇમ્પોર્ટન્ટ છે, કે જે સિટાઇલ ને સ્ટેરાઇલ આલ્કોહોલ કે જે દરેક સ્કિન માટે સુટેબલ હોય છે એમાં તમે જાઓ તો વધારે બેટર છે. કારણ કે મેં કીધું ને કે તમે મોસ્ટ ઓફ ધ ફેસ વોશ કે મોસ્ટ ઓફ ધ માર્કેટ પ્રોડક્ટ્સ તમે જોશો તો એ ફેસ તમારો ડ્રાય કરશે. તો જો તમારી સ્કિન વધારે ડ્રાય પડશે તો મેં કીધું એ રીતના વ્રિંકલ્સ પડવાના ચાન્સીસ બહુ છે એમાં. અર્લી વ્રિંકલ્સ ડ્રાય સ્કિન ને એના લીધે બહુ વધી જતું હોય છે. સો Okay. બેટર ટુ અવોઇડ ધોઝ કાઇન્ડ ઓફ ફેસ વોશિસ. એન્ડ ઇવન મોઇશ્ચરાઇઝર બી જે સિરામાઇડ કન્ટેનિંગ કહેવાય, જેમાં સિરામાઇડ તમે પાછળ વાંચજો, સિરામાઇડ કન્ટેનિંગ મોઇશ્ચરાઇઝર છે એ તમે કોમ્બિનેશન સ્કિનમાં વાપરી શકો છો. તો ઇવન તમારી જે ઓઇલી પાર્ટ છે ત્યાં પણ એકને નહીં થાય. ઘણા મેં જોયા છે લોકો કે શું કહેવાય જે કમર્શિયલ પ્રોડક્ટ્સ છે, હું બ્રાન્ડનું નામ નહીં લઉં, પણ મોસ્ટલી એ ટીવીમાં બી એડ આવતી હોય છે, એ મોઇશ્ચરાઇઝિંગ પ્રોડક્ટ્સ ને બધું યુઝ કરતા હોય છે, તો એમાં એકને વધી જતા હોય છે. એકને છે, ઇવન ડેન્ડ્રફ થી જે એકને થતા હોય છે એ પણ એ લોકોમાં વધી જતા હોય છે. ઘણા પ્રોડક્ટ્સ થાય છે એ વસ્તુ. યસ. યસ ડેફિનેટલી. એટલે બધી જ જે મોઇશ્ચરાઇઝિંગ પ્રોડક્ટ્સ છે એ બધી સ્કિનને સુટેબલ હોતી નથી. બટ મેં આજે તમને કીધું કે સિટાઇલ આલ્કોહોલ અને સ્ટેરાઇલ આલ્કોહોલ વાળું તમારે યુઝ કરો તો એ રિસ્ક તમે ઘટાડી શકો છો. સો ધેટ્સ ઇટ. Wonderful. I hope your question has been answered, Darshni ji. So we're gonna wrap up with one last question, which is, and before that, I'm gonna thank all the lovely audience we've had today, and all the lovely comments and the questions we've received. When there's this, when you ask one question, we have this wide chances of, answering or knowing about many other things. So thank you again, everyone, for joining. Okay, Ashish ji, very quickly we're gonna take up your question because he's requesting take my last question. So Ashish Sure. ji, your question is gonna be last one. Why there is why so much sweat on nose and in comparison with any other face part? Okay, nose પર જ કેમ વધારે પડતું હોય છે એ વસ્તુ? Yes. શ્યોર ડેફિનેટલી. એકચ્યુઅલી હું એ વસ્તુ જાણવા માંગીશ કે એ વસ્તુ અત્યારે થઈ રહી છે કે બહુ પહેલેથી હતી. જો અત્યારે થઈ રહી હોય તો માસ્કના લીધે આ વસ્તુ વધી રહી છે, કે જે શું કહેવાય અહીંયા જે N95 કે તમે જોશો તો અહીંયા સ્ટીલની પ્લેટ જેવું હશે, એક નાનું પટ્ટી જેવું. તો એ શું કરે કે જે વરાળ જે મેં કીધું કે જે શ્વાસ વખતે જે વરાળ નીકળતી એ એસ્કેપ થતા રોકે એ વસ્તુ. તો ઉપર ગ્રેવિટીના લીધે જે આ એરિયા છે ત્યાં જઈને એ વરાળ શું કહેવાય સ્ટેબલ થતી હોય છે, તો ત્યાં વધારે થવાના ચાન્સ છે. બીજી વસ્તુ ક્રેનિયોફેશિયલ હાઇપરહાઇડ્રોસિસ, એ અમારી ભાષામાં એક કન્ડિશન છે કે જેમાં જેનો નેચર આમ તમે જોશો કે ચિંતાવાળો હોય તો એમને આવી રીતના સ્વેટિંગ ચાલુ થઈ જતું હોય છે, કંઈક આમ એવી એન્ઝાઇટી વાળી કન્ડિશન ઊભી થશે
તો તમે જોશો કે હાર્ટબીટ ફાસ્ટ થઈ જશે, હાથમાંથી ઇવન સ્વેટ ચાલુ થઈ જશે, અને ઇવન માથા પરથી બી ઇવન શું કહેવાય ચાલુ થઈ જશે. તો એન્ઝાયટી જે છે એની સાથે આ સિચ્યુએશન એસોસિએટેડ હોય છે. તો એના માટે ઘણા અમુક જે ક્લિનિકલ ટેસ્ટ હોય છે એ કરવા પડતા હોય છે. તો ધેટ્સ ધેટ. વન્ડરફુલ. આશીષજી, આશા છે કે કંઈક થોડી ઘણી ઇન્ફોર્મેશન ને ક્વેશ્ચન સોલ્વ થયો હશે તમારો. So that was our last question. As per his request, we took it up. And one last thing, one last message, or not last message, but one message that you want to give out to the audience and your colleagues or your friends and family and to our viewers also. Yes, definitely. Am I audible to you? Yes. Hello. So, am I audible? Yeah, I was talking about one message that you would want to give to the audience currently, to all the viewers out there. ઓકે, જસ્ટ હું એટલું કહેવા માંગીશ કે સ્કિન ને હેર ઇમ્પોર્ટન્ટ છે, પણ સાથે તમારી જે માનસિક કન્ડિશન છે કે જે અત્યારે કરંટ સિનેરિયો જોતા તમે જોશો કે મોસ્ટ ઓફ ધ જે કોમન પબ્લિક છે, હોપ્સ જે છે એ ઓછા થઈ ગયા છે. તો એ વસ્તુમાં આપણે થોડું વધારે એફર્ટ્સ લગાવવાની જરૂર છે, કારણ કે શરીર એક ટાઈપનું વેસલ છે, બરોબર છે, કે જે માઇન્ડને કેરી કરે છે. જો તમારું માઇન્ડ વ્યવસ્થિત નહીં હોય તો એ જ તમને શું કહેવાય જે બર્નઆઉટ ને એ બધું છે એ સ્કિન ડિસીઝ ને હેર ડિસીઝ સ્વરૂપે ઘણીવાર દેખાતું હોય છે. તો જ્યારે આ બધા પ્રોબ્લેમ થાય છે ત્યારે એક વસ્તુ બોડી તમને કહેવાનો ટ્રાય કરતું હોય છે કે તમે તમારા માઇન્ડને બી થોડો શું કહેવાય આપો પાર્ટ થોડો, કે તમે એમને પણ ઇમ્પ્રૂવ કરો માઇન્ડને થોડું. સો એક વસ્તુ હું એ જણાવવા માંગીશ કે મેન્ટલ હેલ્થને બી થોડું આપણે ઇમ્પોર્ટન્સ આપવું પડે. જે ઇટિંગ હેબિટ, સ્લીપિંગ હેબિટ છે એ તમારે થોડી નોર્મલ કરવી પડે. આઈ નો થોડો ખરાબ ટાઈમ ચાલી રહ્યો છે, બટ વી આર સ્ટીલ સીઈંગ ઇમ્પ્રુવમેન્ટ્સ. કે જે પહેલા જે હું પેશન્ટ્સ જોતો હતો કોવિડમાં એના કરતાં ઘણા નંબર્સ અત્યારે ઓછા થયા છે, અને ઇવન વેક્સિનેશન ડ્રાઈવ ને બધું પણ ઇવન સારું એવું કવર કરી રહી છે ગવર્મેન્ટ. તો હજી બી હોપ છે આપણી જોડે, અને જ્યારે આપણે થોડું મેજર્સ લઈશું, આપણા જે કોમન પબ્લિક છે એ આપણે મેજર્સ લઈશું તો આગળ જે થર્ડ વેવ છે એને પણ આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. So I think mental health should be your first priority right now on these days. Yeah. Okay, and yeah, actually that's true. When you're going to be mentally strong, then there's nothing that can stop you from doing anything. And especially અત્યારે આવા ટાઈમમાં, પેન્ડેમિકના ટાઈમમાં, જ્યારે we're definitely going through, let's not deny the fact that it's not a difficult time, but it is a difficult time that we're facing, and everyone is going through the same. બટ આવા ટાઈમમાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ કદાચ એ છે કે આપણે આપણા ફેમિલી મેમ્બર્સના સપોર્ટમાં રહીએ, આપણે એની સાથે ટાઈમ થોડો સ્પેન્ડ કરીએ. ફ્રેન્ડ્સને કદાચ મળી નથી શકતા તો એમની સાથે કોન્ટેક્ટમાં રહીએ, ટચમાં રહીએ, થ્રુ વિડીયો કોલ્સ ઓર થ્રુ કોલ્સ એન્ડ મેસેજીસ એન્ડ એવરીથિંગ. અને કદાચ આ બેસ્ટ ટાઈમ છે ફેમિલી સાથે પણ સ્પેન્ડ કરવાનો. યુ કુડ પ્લે લોટ્સ ઓફ ગેમ્સ, પ્રોબેબલી બોર્ડ ગેમ્સ, એન્ડ cook something for your loved ones and help them out in the entire day. And yes, you could read something, you could listen to the music, and a best time to watch all the watch list wish list ma the books hoy, you could read them, or else you could watch all the movies that you ke posters hoya hoy, release thaya hoy jara na joi shakya hoy, time na malyo hoy. So definitely you could go for that. ઘણા લોકોને ગાર્ડનિંગ, સિંગિંગ, ઇન્સ્ટ્રુમેન્ટ્સ વગાડવા ગમતું હોય છે. તો indulge yourselves in the thing that you like doing it and spending your time with your own self. And that's what I would personally suggest and advise everyone, and would love that you would take care of yourself in this tough situation. So yes, this was Dr. Devan Shah with us today, and thank you so much. It was wonderful and lovely having you, and the audience is also overwhelmed by all the the entire conversation that we've had, and they're saying that it was very informative, it was helpful also. So thank you once again for joining with us. Thank you so much, and thank you. Yeah, definitely. Thank you for providing me such a wonderful opportunity to serve these people who are actually in need in advice. So, yeah. Thank you so much. Thank you. So, thank you to the lovely audience for joining with us today again, and we'll see you again on 18th. And we have another session with another beautiful guest on 18th. So don't forget, and do tune in on 18th of May.
on the same platform, the Weekend Conversations by the Eternal Quest in association with the Ahmedabad Book Club, Gujarati Book Club, American Corner Ahmedabad, and Hello Gujarat. Okay, so this is Dwari Chodai signing off currently. Thank you so much for joining again. Take care, everyone, and stay safe and stay home. Thank you, Doctor. Bye bye. Yeah, sure. Bye.